આવો મારા ગઢવાસણના ધણી રે આગળના વાસણનો ચોરો રે દેવમાં રાજા પાડનો રાજ ચાલી રે અદે પાડ ચમણ જે પાડ ચમણ કહેવાય રે મારા જય જને મેદના નગરના તમ ધણી રે આવો રે આગળલા વાસણના ચોરાની ઉપર રે ચૌદરે ચોકડીનો રાજ ચાલી રે તે દાણે આલા પાણના નગર મેં જોવે દીવને મારા રાજા પાડના મેળી કરા જન કેવે રેલા રે જે દાડે જે જનેલા મેં કરે ઓમના દીકરા કે રાજા પાડની રોણી દેવલો પોમી આ પાડના નગર મેં તે દાડે જોવે કંકાવટી નગરીની અનમોની રોણી રે લાયા છે ये महाराजा पाड़ना रे आते दाड़े बीजी रोणी आज मैं जने दुखनो मोरो राजा जन मैं जना माथे ने आई गयो छे ગઢવાસણનો ચોરો કહેવાય ગઢવાસણના કિલ્લાની ઉપર જુઓ તો રાજા પાડનું રાજ ચાલી રહ્યું છે રાજા પાડના બે દીકરા કહેવાય જ્યાં છે ને મેં જ કહેવાય તે દાડે રાજા પાડની વાણી મૃત્યુલોક પામી કંકાવટી નગરીની બીજી વાણી લાઈ તે દાડે બે દીકરા છે પણ એને તરા હાલવા લાગેલી છે વેરાય નનલા કણીકો ના મલયા માસી
દુપને તુમારો પેપા મારી લખની નો નામ લઈને મેલો અમારો ભમૈયો મધુડી જશે તો બાપ રે પાંચ 25 રૂપિયા જોવે સમસી કોને આઈ રે જેજને મેજને કોટો કડાવા આયર ખોમણી માં કરી રહી છે જ્યાં મેજની વાત લેવા જાય તો એ પોખડી બોલવા બીને એમ અઘરી થઈ જાય એટલે આપણે પટ્ટું કાપી અને બીજી બાજુને આપણે પોખડી લઈ લઈએ બાકી એ પોખડી સમજણ તમને પડે ને આગી લાંબી થાય એ પોખડી કટિંગ કરી બીજી બાજુ પોખડી લઈ લઈએ રાજા રજા પાડે આલા ગડવા સંસના ચોરાની રે ઉપર ના જોવે તો રાજાના વેજલા તે દાડે 14 ઝાડ લાએ રોણીલા તે દાડે જોવે તો જર પરી આયે મોટા બનવાને કે છે વીરા મારા જ્યાં જાઉં તારો નાનો ભાઈને આવે જ છે ચૌદ જાતનો કાફલો હતો સિંદુરિયા બેટ શંખવા બેટ ઉપરથી 1428 જાત પાછળ આયા તેદાડે જરપરી નો અણી હોટ જોડે લાયેલા છે તેદાડે તે લાખી ગુણકાના જરપરી કહે છે કે એ રાજા મેજ તારો નાનો બંધો કઈ ગયો કે હળહળ હટ કરતો રાજાને ગઢવાસના કિલ્લાની ઉપર રાજા જેને પોકાર પડ્યો બાપ મારો ભાઈ તો જવો તો 12 ગગનિયા વડે મે મિલેલો હતો શું થયું છે શું નહીં થયું હોય આ રાજા જે જનલા એક વાખ મે શ્રવણ ને બીજી લા વાખ મે બાદરવો વર્ષે કોણ દાડા ને કોણ સમયલા બન્યા મારા બદવાને કઈ ખોરો આ રાજા જ્યાં ઉભોલા થાય ને તિલાડે કિલ્લાની ઉપર પીતે માથુલા ભારના કારણોર્દણ રડી રહે રાજા જ્યાં જવે તો રડનો ભાવ કરી મેલેલો એ ખરેડી મારે ભીતી મે માથું ફરક બાપ મારા નાના બદવાન માર કઈ ફરવો તે દાડે પેલી જર પરીથી રાજાનું રુદન ના જોવાયું કે મહારાજ તમારો નાનો બંધવો જોવે 1428 જાત લાય એ તમારો બંધવો છે તે દાડે જ્યાં કે છે મારા વેદ તું કોઈ તો ને કઈ કે બંધવા વાત કરું તો વાત કરતો મનનો વાર લાગે દુખના માથે રે ઝાડ મૂક્યું હોત તો નિશોની ને પણ મારા વેજની શું વાત કરું મારા બનવા વાત કરું તો બહુ વાર લાગે આપણા પિતાજી આપણી માના મૃત્યુ લોક પામ્યા પછી બીજી માસી કરાય પણ બહુ દુખ આલ્યું દરિયા ખોણમાં નાખેલા ધનિયા ધોબીની સલતર હું દબાયો તયા કર સગ્યા ધનિયો ધોબી મને લઈ ગયો હવા લાખ રૂપિયાનો હીરો નીચે પડતો તો તઈથી આગળ હેડો તે દાડા રાજાના રજવાડે જતો રહ્યો ત્યાંથી રાજાના રજવાડેથી અહીંયા આગળ આવી સિંધુજા બેટ શંખવા બેટ ઉપર જતો રહ્યો
ત્યાંથી 14 જૂનો 28 જાત પાછો માર્યો તે લાખી કુંડકાના નગરમાં ઉતરી પડ્યા. ફરતો ફરતો જોવો તો પાછો આ ગઢવાસરના કિલ્લા આવ્યો તે તારા રાજા જજ કહેવા લાગ્યો મારા બધવા આ ગઢવાસરની ગાદીની ઉપર તું રાજ કર. મારો આ રાજની પર અધિકાર નથી કેમ કે મારો નાનો ભાઈ થઈ તને મોતના મોહમ્મદ ધકેલી દીધો. રાજા રાજાના કે છે રે બધવા મારા હોબરો મારી વાત આ લાખીલા તું ક્યાં છે રે ઇને તમે લાયો રે આ દરિયામાંથી જર પરી મળી પણ મારી ધર્મની મોન છે. કે મારા મોટા ભાઈ કે મારા જજ આ સોકતો બાજીની રમતમાં 28 જાત આપણા ડૂલી જતા હતા આગળ લાખી ગુલકાને કે મે હરાઈ દીધી. એનું રાજપાટના ઘરેણા હતા એ આપણી ગુલામ બની જાય. દરિયા ખોંડમાં જર પરિયારોની મળી કે વરુ તો વરુ વેજને વરુ પણ મારી ધર્મની બહેનો છે કે હું વરુ મારા બધવા જો કદાચ ગઢવાસની ગાડી પર જો કદી મને બેહાડવો તો બીજા નગરની અંદર મારો પૈનાવ કરો તો બેહું બાકી મારે અહીંયા આગળ ગઢવાસના કિલ્લે નહીં બેહું. તે દાડે રાજા રાજા જગે છે મારા બધવા હોબર ને મારી હવા હો જોશીડા હવા હો ટીપણિયા તેડા હવા હો બ્રાહ્મણો ને બોલાવો મારા ફૂલદે પડતો કેસરા વજી ચડીદાર ચોકીદાર ટોપદાર હવલદાર કહી ગયા તા તો ચા પીલી પીતલી બે કે તો 52 બે કે તો 43 44 45 પેરા થઈ જાય. બોલો મહારાજ શું કામ છે કે સવાસો જોશીડા સવાસો ટીપણિયા સવાસો બ્રાહ્મણ કેળાવો જોશીડાના જોશ જોવાડો ટીપણિયા જોડે ટીપણું જોવાડાવો બ્રાહ્મણોની જોડે જાપ જવાડો કંકુ કિશન પુતુડું બનાવો મારા વેદા પાડના માટે એના દમ કન્યા ખોરી લાવો. હવે એમ જોવે કે આપણે કન્યા કઈ ખોરી એમ જોવે સોરા પર રે નોમનું નગર કહેવાય છે. રાજા યારનો જન રાજને ચાલે રાજા યારને સોરો ને તોરો નોમના દીકરાને કહેવાય. હવે એમ કહેવાય તો સોરા પર નગર છે રાજા હારનું નગર કહેવાય. સોરો અને ટોરો નામના દીકરા રાજાના કહેવાય છે. હવા પર દાડો ચડે રાજા હાર હવા નગારે ઘા કરી 13 કોટીનું દરકટ તૈયાર કરી નગર મેં દંડીરો ફીટાવા લાગ્યા. જેલા કોઈ મારા સોનાના પર રે નગર મેં જોવે મન રાજાને ના ખબર પડે કોઈ રસાયણ વિદ્યાનું ભણતર ભણેલો તાની જીવ હોય ને જીવ બનાવીને મોં માંગ્યું ઈનો મયાલો. આ રાજા હારે દંડેરો ફીટાવન કીધું કે ભાઈ જો કદી મારા નગરની માં રસાયણ વિદ્યા ભણે તો ભણતર કોઈ ભણે પણ નિજીવ હોય પણ એને જીવ કરીને આકાશના માર્ગે ઉડે કે બોલતું હાલતું કરે એને મોં મોગું ન રાજા આરા લીધે તે દાડે ઉતારનો લા દીકરાના લા કોને લા પ્રભુ પડે લા બેઠો લાકડાનો રેવડ બનાયો. ઉતારના દીકરાને કોને પડકો પડ્યો કે રાજાએ 6 મહિનાની મુદત માંગી છે. લે બેઠે બેઠે લાકડાનો એક ઘોડો બનાવવા મળ્યો ઈની ચીની દોરી મેળવા મળી. કાશીમાં જઈને રસાયણ વિદ્યા ભણેલો રસાયણ વિદ્યાનું ભણતર ભણેલો હુંથાનો દીકરો તોણી જલ તંગ ઢીલી મેલે લગાવ ડાબા પગની ઈડ મારે તો લાકડાનો રેબર આકાશના માર્ગે ઉડી રહેલો.
માતે દાડના ઉતારનો રે દીકરો આયેલો લાકડાનો રે વનલા લઈને રાજાના નગરમાં આયા ફૂલદે પડતો કેસરા વજીર કહેવા લાગ્યા ભાઈ વિશ્વકર્મા સુધા તારે કેમ આવવું પડ્યું કે મહારાજ મારા દાદાજી જોડા રાજા હાર ન મળવું છે શું કારણ તમે એક લાકડાનો ઘોડો બનાવેલો છે તોણી જાલ તક ધીલી મેલે લગમ ડાબા પગની હેડ મારો તો આકાશના માર્ગા રેવન હેડી લેવો છે રાજા યાર નૈલા જોડે રે મોણે કને તો તમે જન ઉભા રહેલા રાજા યાર કે છે ભાઈ શું છે તારા લાકડાના રેવનનો દોમરે રાજા હાર કહે છે કે સુધારના દીકરા આ તારો લાકડાનો રેવન છે ના હું તમ રાખ્યા મહારાજ 1 લાખ ને હોનાનો ટકો તકા નહીં જેવા લાકડાનો 1 લાખ ને હોનાનો ટકો કિંમત છે તકા મહારાજ તકે એવું તો શું કરે છે આ રેવન કે મહારાજ આ લાકડાનો રેવન છે તોની જાલે ઠીક તોની જાલે તંગ ઢીલી મેલે લગમ ડાબા પગની હેડ મારે હું હળાતન મંત્ર તમને શીખવાડું હળાતન મંત્ર ભણો આકાશના માર્ગા લાકડાનો રેવન હેડો જાય પલ વારમાં હો ગવની મજર કાપે ઘડીક વારમાં જોતો 1000 ગવની ગજર કાપી કાઢે છે રાજા લાયાર કે છે ઓ પહેલે ને હોય કલાક ને હોનાનો ટકો પણ આ રેવન રે ના બુજો તો તન પહોંચીનો કમાયાલો રાજા આપ સુથાનને કહેવા લાગ્યો ભાઈ 1 લાખ ના હોનાનો ટકો તને આલો ખાઈ પીને આપણે ધૂન સાહેબી કરજે આપણે મને નવરાય ને ઘોડાની કરહમની અંદર મે લાવી દેવાડા તારી જરૂર પડે જે દાડે હું રાજા આના પર સવાર બનું તે દાડે તને બોલાવું જો કદી આ લાકડાનો ઘોડો આકાશના માર્ગે ના ઉડે તે દાડે તને સાધુ ગમણી ભાગોર લઈ જાવ મારી ગોણિયા કાલી તારું મનોજ્યા તેલ કાઢી મારા રેવદના થાપત બતાડો તક મહારાજ કબૂલ મંજૂર છે તે દાડે રાગણાનો રેવદ જોવે તો ઘોડાની ગ્રહો હમે મેલે એક દાડો ગયો લા બીજો રે દાડો રે જવાને લાગે 7 મહિનાનો વણોલા બની ગયો આ રાજાને મનમે વિચાર આયો રે આ હુંઠારનો દીકરાએ હાથું કીધું કે જૂઠું કીધું લાઈનની પરીક્ષાઓ કરું રે દાડો ગળો દાડાના ઘર કોણ વખતને સમય 6 મહિનાનો વણો બની ગયો રાજા હારને વિચાર થયો કે બા આ હુંતાનો દીકરો લાકડાનો ઘોડો મને આલ્યો તે વાત સાચી કે જૂઠી લાજીની પરીક્ષા કરું નગારે ગા કર્યો 13 કૂતરીનું દરકટ તૈયાર કર્યું હુંતાના દીકરાને બોલાવ્યો બે હારવા બોલ્યો કે ભાઈ આ લાકડાનો રેવન છે શું કરવાનું શું નહીં કરવાનું કે મહારાજ આ તોણી જાલો તંગ ધીની મેલો લગાવ ડાબા પગની હેડ મારો આકાશના માર્ગે જાવજો ઘડીક પલવારમાં હો ગમની મજર કાપશે ઘડીક વારમાં 1000 ગમની મજર કાપશે તે દાડા કોણની મે રાજાના હળાતન મંત્ર રસાયણ વિજ્ઞાનના ભણાવવા આ રાજા યાર નો લા રેવનને રે દેવ મારા એ જગોય તોણી જાલી સંગને ઢીલી મેલી લગા ડાબા પગની હેડ મારે આકાશના માર્ગે રેવન ઉડ્યો જાય છે पलवार में होग मनीला मजर कापी गड़ी कलावार में झार गवनी लुण कापी काड़ अघोर ने बनाए लो तेरा जानो रिवान ने हरी रहेलो
લાકડાનો રેવાન જો તો પલવાર મે હો કમની મજર કા પીકારી ઘડીક વાર માં 1000 દમની બેલનો પર હેડવા લાગ્યો અઘોર વન આયે અઘોર વનની મે જોવે નારિયેળી વાવનો ટોળો આયો આ નારિયેળી વાવના ટોળા પટાડી જરાઈ રહી આડી મનીષ નાગનો રાફડો કહેવાય શેષ તંબોરી નાગ બેહી રહેલો તે દાડે શેષ તંબોરી નાગની નીકળી અવરી સબની ગુલટ મારા 12 વર્ષની બાળકી બલે સોરે શણગાર સજી હાથમાં સોનાની થાળીઓ લે પેલા નાગેશ્વર મહાદેવની સેવા કરવા તે દાડે પેલા નમશે નાગડા કહેવા લાગે અરે રે ઓ દીકરા મારી રે નાગણી હોબર મર નાગનો આ ધરતી ના મરડિયા મઢોણ મે તમના જશો રે આ મરડિયા મઢોણ મે મૃત્યુ ગલા લોકના મોનવી કેવા કારા માથાના મોનવી રે નો પછાયો પડે મારી નાગણી તું મારા નાગ લોક મે નહીં આવે તારા મૃત્યુ લોક મે જવું પડશે તે દાડે પેલો શેષ નાગ નમશે નાગો કહેવા લાગ્યા બેટા આપણે તો પાટાડી નાગ લોકો કહેવાય આપણાથી ધરતીના મઢણ પર ના જવાય જો કદી તો આકાશમાં રહીને જો કદાચ ધરતીમાં રહીને કે ધરતીના મઢણ ઉપર જાય આ મરડિયા મઢણની ઉપર કારા માથાના મોનવી છે કદાચ છે તો આ કારા માથાના મોનવીનો તારા પર પડછાયો પડી ગયો તો તું અમારી નાગણી નહીં બને તાર મૃત્યુ લોકમાં જવું પડશે તે દાડે પેલી નાગણી 12 વર્ષની બાળકી કહે છે પિતાજી પવન આવણ ખાલી કોઈ ઝાડનો ફોન ખકડે તાર પહેલે તો હવામાંથી નાગણી બની પદમ નાગ બની ને હાથમાં પયાર મારતી રહું છે કઈ કોન ઉપર લીધું નહીં એટલે રાજા કહેવા લાગ્યા શિસ્તંબોરી નાગ કે રાણી તું જોડે તો તારું કરમ દીકરા જોડે હું શું કરવાનો કરા નાગ પચમી ના દાડા હવા મેની નાગણી નાગ પંચમી નો દાડો આયેલો તે દાડા પદમ નાગણીએ 12 વર્ષની બાળકી બની સોડે શણગાર સજી હાથમાં સોનાની થાળીઓ લઈ પણ નાગેશ્વર મહાદેવની સેવા કરી રહી છે તે દાડે આકાશના માર્ગેલા રાજા યારનો રેવાન હેડી રહી આ લાકડાના રેવનનો રાજાનો પડછાયો પડ્યો આ કુંવરીના ઉપર તે દાડે આકાશના માર્ગે પેલા રાજાનો રેવત હાડી રહેલો છે આ કુંવરીના ઉપર પડછાયો પડવા લાગ્યો ને રાજાની નજર પડી બાપ વાઘ બધું સાક્ષી સમનો આવ્યો વાંચે કે કોઈ કારા માથાનો મનુષ્ય માનવી મળે નહીં નાવા વનની મે અઘોર વનની મે આ 12 વર્ષની દીકરી કોણ છે કોણ નહીં ગઈ લાય લાય આ લાકડાનો રેવત મને હેઠો ઉતારવા દે કદાચ ડાકી પડી ગયેલી હોય ને આ અઘોર વનમાં આવ્યો આ દીકરીને પાછો લેતો જો નાગ પદમણી ને એમ નજર પડી કે બાપ કોઈ કારા માથાનો મનુષ્ય નહીં આવ્યો હવા વેતની નાગણી રામ જાય પણ નાગણી બનાતું નથી બળાબળની કોશિશ તો કરવા લાગી પણ નાગણી નહીં બનાતું ઓ મારા બાપ હવે મારા હું કરું તે દાડે રાજા લાયા કે છે બેટા દીકરા તું કોણ છે ને કોણ નહીં રાજા હાલ કહેવા લાગ્યો બેટા
આ ગોરવનમાં હું કરા કરતું કયું તારું નગર કોણ રાજાની દીકરી કે અરે રે મારા ધર્મના પિતાજી હમરો મારી કુમરીનો વ્યાણ કરે કે બોલ બેટા જે દુઃખ હોય આ નાગેની વાવના ટોળા જોવો તો હાડી મનીષો નાગો બેઠો લે મેં શ્રેષ્ઠ મોરી નાગ બેઠો શ્રેષ્ઠ મોરી નાગની દીકરી છે પલ વારમાં હું હવા વેતની નાગણી બની જાઉં આ નાગેશ્વર મહાદેવની સેવા કરવા નીકળી હતી પણ તમે કાળા માથાના મોનવી છે તમારો મારા પર પડછાયો પડી ગયો કે મારા ધર્મના પિતાજી મારાથી નાગણી નહીં બનાતી આવા હું મૃત્યુ લોકમાં વરી ચૂકી છું તે દાડે રાજા યાર કે છે ઓ દીકરા હો પરને મન રાજા રણોવે મારા સોરો ને તોરો રે નો મના બે દીકરા છે મારા દીકરી નથી દીકરા હે ને મારી યાદ ન દીકરી બનાવ હું સોરાપર નગરનો રાજા હાલ છે મારા સોરોનો તોરોનો હમણાં બે દીકરા છે પણ મારા દીકરી નહીં તો પદમ નાગણી છે ને મૃત્યુ લોકમાં બાળા બનીને આવી દીકરા કરે હાલ હાલ તો પાણી માંગે તો દૂધના કટોરા આલો દૂધ માંગે તો ઘીના કટોરા લાવો કોઈ જાતનું દુઃખ મારા નગરમાં નહીં પડે તે દાડે પેલા નવસો નાગો શેષ સમોરી નાગના કોના પડકે ગયો તારી માની કુંવરી મારું તારી મારા નાગની વાત માણી ના ના કેળે કે પૃથ્વીના મોઢા ઉપર કાળા માથાના મોણીના ઘેર રહેવા છે કે ઓ માં કે દાડે લાએ દાડો લા જોવે બોલો શેષ કંબોરી નાગને નમશે નાગો શરાબને તારી માની પદમ નાગણી મારું તારી મારા નાગોની વાત તે ના માની પણ લાગે આજે મારા હાડી મનસો નાગોનો શ્રાપ મારા શેષ શ્રાપ મારા શેષ આ મૃત્યુ લોકમાં તું મરી ચૂકી છે તારી ઉંમર થશે તારો પરિણામ કરશે તે દાડે એક ભવ તો એક ભવ પણ હાથ હાથ ભવ લગીને તારી પેટે તારી કુખે કોઈ બાળક ન સમજે એટલો મારા નાગો લોકોનો તારા પર શ્રાપ છે કાજે ઓ માટી દાડલા જોવે જગો આ રાજા લાયા ના નગર આ સતીલા નાગણ ને લાવા મોડે ઓ મા દાડો ગયો લા માસ ગયો કોણ લા રે વખતનો મેરો ન બન્યો રે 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 એ પેલા એકવી વર્ષનો વણો બની ગયેલો તેડો તેડો લા જોશીડા તેડો હવા હો રે ટિપણિયા તેડો રે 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 આજ હવા હો ગોમાણ તેડાય કંકુ કેસરનો પુતળો બનાવો જોશીડા જોશ જોવે ટિપણિયા ટિપણો જોવે આ નાગણ બે જોવે તેડાડે 20-21 વર્ષની ઉંમર જે રાજા હાર કહેવા લાગ્યો કે મારા ચડીદાર ચોકીદાર ટોપદાર હવલદાર મારા ફૂલદે પડધોન કેસરા વજીરો સવાસો જોશીડા સવાસો ટીપણ્યા સવાસો બ્રાહ્મણો તેડાવો મારી નાગણ દેના કાજે ટીપણો જોવાડો કંકુ કેસરનો પુતળો બનાવો આ હવા હો જોશીડાના મોકલો મારી નાગણ દે સતી સમોકો ખોરવા ये जमुना में सत्या पुरुषो बताता
બ્રાહ્મણ લોકો હોય એ મોંઘું ખોરવા નીકળે આપણી પહેલા આવું નહીં કે હવે મારો છોકરા વાંચો જ જોશે ને કંઈક સારું હોય તો અમુક નોકરી કરે 15,000 પગાર એવું નતું. સત્યા પુરુષો દેવ લોકો હતા. બ્રાહ્મણો જાપ જાપે જોશીડા જોજો ટીપણિયા ટીપણું જો કંકુકેશનનું પૂતળું લે ને પછી મોંઘું ખોરવા નીકળે. એમ જોવે પણ વાસણના ચોરાથી રાજા વેજાપાનું મોંઘું લઈને આયેલા. એમ જોવો તો સોરાપર નગરમાંથી નાગણ દે સતીનું મોંઘું લઈને આયેલા. હવા હવા મણો તે તે દાડા હવા હો એ બોમણો મારા ગણવાસણના ચોરેથી કર્યા હવા હો બોમણ જોવે તો સુરાપર નગર મેથી હેડા પેલો નગર ને
બચપણ મેલા માવતર મુએ ગયે કલા ભઈ મરઈ ના બહારી બેણી મરે તો પરદેશ બાળાલા બાળપણ માં જીના માવતર મરે ઇને ચારે દિશાના મારા વાય તે દાડે મારા ગઢ ગુડલિયા દેવને બાળા બાળપણ માં માવતર મરે રાજાલા સોનાલા તોરાના નગર મેં દોવે ડાહવા ભોગવારિયા હબીર મત મેલી છે હાથ મે નેત્રના બંધા લાલા એક દાવ મારા કંગન વારિયો દોરે ભાગડી મોમી ક્યો મેળો મારા દેવરે વાલા તારે કને મારો રે
બાપુ બાપુ માં હા મળે બાપુ બાપુ હતો